નમસ્કાર કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે શું જોવાના છીએ તો કે ધોરણ 9 છે આપણું, એનું ચેપ્ટર 6 છે ગણિતનું. એમાં શું જોવાના છે તો કે રેખાઓ અને ખૂણાઓ. શું તો કે રેખાઓ અને ખૂણાઓ. એમાં શું જોવાના તો કે સ્વાધ્યાય 6.1 નો દાખલા નંબર 3. હવે સ્વાધ્યાય 6.1 નો દાખલા નંબર 3 જોતા પહેલા હું તમને કહી દઉં કે જો તમે આના આગળના ચેપ્ટરની વિડિયો ના જોઈ હોય તો તમે અમારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો અત્યારે આપણે શું જોવાના છીએ તો કે સ્વાધ્યાય 6.1 નો દાખલા નંબર 3. એમાં શું કહ્યું છે તો કે આકૃતિ 6.15 માં આપણે દોરી લીધી છે. શું છે તો કે આકૃતિ 6.15 માં ખૂણો PQR બરાબર PRQ એટલે અહીંયા એવું કહ્યું છે કે તમે જ્યારે દાખલો ગણો ત્યારે ખૂણો PQR ની જગ્યાએ PRQ પણ લખી શકો. તો સાબિત કરો કે ખૂણો PQS બરાબર PRT. તો આપણે અહીંયા સાબિત શું કરવાનું છે તો કે ખૂણો PQS બરાબર ખૂણો PRT. આ બંને જે ખૂણા છે એ આપણે સાબિત કરવાના છે. હવે આકૃતિમાં આપણે આટલું લઈ ગયું છે, અહીંયા એક કરી દઈએ. તો ખૂણો PQS બરાબર PRT દર્શાવવાનું છે. તો એમાં આપણે કઈ રેખા લઈશું તો કે આપણે પહેલા તો રેખા ST લઈશું. આ જે રેખા છે એ રેખા ST લઈશું. તો અહીંયા આપણે લખ્યું છે રેખા ST માટે ખૂણો PQS વત્તા PQR. હવે આપણે ખૂણો PQS લીધો, પછી બીજો ખૂણો કયો લેવાનો તો કે PQR. તો આ કયો ખૂણો થયો? આ પહેલો ખૂણો અને આ બીજો ખૂણો. એટલે આમાં પહેલો ખૂણો કયો થયો PQS અને બીજો ખૂણો PQR બરાબર 180. હવે આ અર્ધ ગોળાકાર બને છે ને અહીંયા, તો આ કેટલા અંશનું થાય તો કે 180 અંશનું થાય. કેમ તો કે રૈખિક જોડના ખૂણા. પછી ખૂણો PQS વત્તા PRQ. મેં કહ્યું હતું ને કે જ્યાં રકમમાં PQR હશે ત્યાં તેની જગ્યાએ આપણે ખૂણો PRQ લખી શકીશું. તો જો અહીંયા ઉપર શું હતું તો કે PQR, તો નીચે લખવાનું થયું તો આપણે PQR ની જગ્યાએ શું લખ્યું તો કે PRQ બરાબર 180 અંશ. કેમ તો કે PQR ની જગ્યાએ આપણે PRQ લઈ શકાય. અને આને આપણે નામ શું આપ્યું તો કે સમીકરણ નંબર 1. શું તો કે સમીકરણ નંબર 1. હવે ખૂણો PRQ વત્તા PRT. ખૂણો PRQ વત્તા ખૂણો PRT. હવે આ બીજો ખૂણો, તો આ ત્રીજા નંબરનો ખૂણો જે PQR છે અને ચોથા નંબરનો ખૂણો શું છે તો કે PRT. એ ત્રીજો અને ચોથો ખૂણો છે. તો આનો પણ સરવાળો કેટલો થશે કે આનો સરવાળો પણ 180 અંશ થશે. કેમ તો કે આ પણ અર્ધગોળાકાર બને છે અને રૈખિક જોડના ખૂણા પણ બને છે. તો અહીંયા આપણે શું મેળવ્યું તો કે PRQ એ ત્રીજા નંબરનો ખૂણો અને PRT એ ચોથા નંબરનો ખૂણો. જેમ આપણે પહેલા બીજા ખૂણામાં કર્યું, પહેલા ખૂણામાં શું હતું તો કે PQS, તો એમ આપણે અહીંયા PQS કર્યું. પછી શું લીધો બીજો ખૂણો આપણે તો કે PQR. એમ સેમ જ હવે ત્રીજા ખૂણામાં શું કરવાનું તો શું લેવાનું તો કે ત્રીજા ખૂણામાં PRQ લેવાનું અને ચોથા ખૂણામાં PRT. પહેલામાં આપણે લીધું હતું પહેલા ખૂણામાં PQS અને બીજા ખૂણામાં PQR. આ ત્રીજા ખૂણામાં શું લેવાનું તો કે PRQ અને ચોથામાં PRT. હવે આ સમીકરણ 1 મળ્યું આપણને સમીકરણ 2. તો આપણે અહીંયા શું કરવાનું હવે તો કે સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા. હવે સમીકરણ 1 અને સમીકરણ 2 ની ડાબી બાજુ અલગ અલગ છે પણ જમણી બાજુ તો સરખી જ છે. શું છે તો કે 180. તો આપણે ડાબી બાજુ સરખાવવાની છે. તો અહીંયા આપણે સમીકરણ જે 1 છે એની ડાબી બાજુ શું છે તો કે ખૂણો PQS વત્તા ખૂણો PRQ. અહીંયા લખ્યું છે ખૂણો PQS વત્તા ખૂણો PRQ બરાબર. હવે જમણી સમીકરણ 2 ની ડાબી બાજુ લેવાની. જેમ આપણે સમીકરણ 1 ની ડાબી બાજુ લીધી એમ 2 ની પણ ડાબી બાજુ લેવાની. સમીકરણ 2 ની ડાબી બાજુ શું છે તો કે PRQ વત્તા PRT. હવે અહીંયા શું થશે તો કે PRQ અને PRQ આ બંને ઉડી જશે. તો રહેશે શું તો કે ખૂણો PQS અને PRT. આપણે દર્શાવવાનું શું હતું તો કે ખૂણો PQS અને PRT. તો અહીંયા આપણો જવાબ શું આવ્યો માટે ખૂણો PQS બરાબર PRT થાય.
કેમ થાય? કારણ કે આપણે દર્શાવવાનું શું હતું તો કે PQS બરાબર PRT. તો અહીંયા શું થાય છે તો કે સાબિત થાય છે. શું સાબિત થાય છે કે ખૂણો PQS બરાબર PRT. તો આ દાખલો કેવો હતો તો કે આ દાખલો સાબિતી વાળો હતો. આ દાખલાને તમારે 2-3 વખત જોવો પડશે તો જ તમને સમજણ પડશે. અને જો વધારે ધ્યાન આપીને સમજશો તો વિડીયો તમે એક જ વાર જોશો અને તમને આ દાખલો ખબર પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું શું થઈ રહ્યું છે તો કે ચેપ્ટર 6 એનું 6.1 એનો દાખલા નંબર 3 અહીંયા પતી જાય છે. મળે છે આગળની વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ જય ભારત.